નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત મારી ચેનલ સિવા એજ્યુકેશનમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જોઈશું ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ. ધોરણ 12ની અંદર સાયન્સ અને કોમર્સની અંદર ફકરા ઉપરથી પ્રશ્નના ઉત્તર આવે છે 10 અને 12 માર્ક્સના. અને આજે આપણે યુનિટ નંબર 1 to 5 કેન યુ ઇન્સ્ટોલ અનફોર્ગેટેબલ વોલ્ટ ડિઝની, મેનેજ યોર સ્ટ્રેસ, ધ એડજસ્ટમેન્ટ એન્ડ એન્ડ્સ, પાંચેય યુનિટના આપણે આ જ વિડીયોની અંદર ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ જોઈશું. ફર્સ્ટ પેરેગ્રાફ જોઈશું. કસ્ટમર સર્વિસ રેપ મતલબ ગ્રાહક સેવા પૂરી પાડનાર પ્રતિનિધિ શું કહી રહ્યા છે કસ્ટમરને? કેન યુ ઇન્સ્ટોલ, શું તમે પ્રેમને ઇન્સ્ટોલ કરી શકશો? તો કસ્ટમર ગ્રાહક કહે છે આઈ કેન ડુ ધેટ, આઈ કેન ડુ ધેટ, હા હું કરી શકું છું. આઈ એમ નોટ વેરી ટેકનિકલ, પરંતુ હું બહુ વ્યવહારુ નથી, બટ આઈ થિંક આઈ એમ રેડી ટુ ઇન્સ્ટોલ નાવ, પરંતુ હું વિચારું છું કે હું ઇન્સ્ટોલ કરવા તૈયાર છું. વોટ ડુ આઈ ડુ ફર્સ્ટ, મારે સૌથી પહેલાં શું કરવાનું છે? તો કસ્ટમર સર્વિસ રેપ એનો જવાબ આપે છે ધ ફર્સ્ટ સ્ટેપ ઇઝ ટુ ઓપન યોર હાર્ટ. શું કહે છે કસ્ટમર સર્વિસ રેપ? સૌથી પ્રથમ પગલું તમારે તમારા હાર્ટને મોકળું બનાવવાનું છે, એટલે કે બીજાઓની વાતને સ્વીકાર કરી શકે તેવું બનાવવાનું છે. હેવ યુ લોકેટેડ યોર હાર્ટ, શું તમે તમારા હાર્ટને શોધ્યું? તો કસ્ટમર કહે છે યસ આઈ હેવ, મેં શોધ્યું. બટ ધેર આર સેવરલ પ્રોગ્રામ્સ રનિંગ રાઇટ નાવ, પરંતુ હાલ ત્યાં કેટલાક પ્રોગ્રામ ચાલુ છે. બટ ધેર આર સેવરલ પ્રોગ્રામ રનિંગ રાઇટ નાવ. કસ્ટમર સર્વિસ રેપ કહે છે વોટ પ્રોગ્રામ્સ આર રનિંગ મેમ, કયા પ્રકારના પ્રોગ્રામ ચાલુ છે? તો કસ્ટમર જવાબ આપે છે આઈ હેવ પાસ્ટ હર્ટ ડોટ exe. પાસ્ટ હોટ ડોટ exe મીન્સ ભૂતકાળમાં પડેલા દુઃખ. લો ઇસ્ટીમ ડોટ exe એનો મતલબ થાય ઊંચા ખ્યાલો ન રાખવા, એટલે કે નિમ્ન કક્ષાના વિચારો હોવા. ગ્રજ ડોટ exe આનો અર્થ થશે ગ્રજ ડોટ exe મતલબ વેર અથવા તો દ્વેષ. અને રિસેન્ટમેન્ટ ડોટ exe નો મતલબ થશે ગુસ્સો, ચીડ, મનદુખ, ક્રોધ. રનિંગ રાઇટ નાઉ, આ ચાર પ્રકારના પ્રોગ્રામો હાલ હાર્ટની અંદર ચાલુ છે. તો ચલો આપણે ક્વેશ્ચન જોઈશું એનો. ફર્સ્ટ ક્વેશ્ચન અહીંયા આપેલો છે વોટ ઇઝ ધ ફર્સ્ટ સ્ટેપ ટુ ઇન્સ્ટોલ લવ? વોટ ઇઝ ધ ફર્સ્ટ સ્ટેપ ટુ ઇન્સ્ટોલ લવ? તો અહીંયા આન્સર પણ નીચે આપેલું જોઈ શકો છો તમે વિદ્યાર્થી મિત્રો. ધ ફર્સ્ટ સ્ટેપ ટુ ઇન્સ્ટોલ લવ ઇઝ ટુ ઓપન હાર્ટ. ફકરાની અંદર જ આન્સર આપેલું જો આ રહ્યો. ધ ફર્સ્ટ સ્ટેપ ઇઝ ટુ ઓપન યોર હાર્ટ. બસ આટલો જ આન્સર છે. સેકન્ડ ક્વેશ્ચન વોટ પ્રોગ્રામ્સ આર રનિંગ ઇન ધ હાર્ટ ઓફ ધ કસ્ટમર? તો ઇન ધ હાર્ટ ઓફ ધ કસ્ટમર એટલે કે કસ્ટમરના હાર્ટની અંદર ધ પ્રોગ્રામ્સ રનિંગ આર પાસ્ટ હર્ટ ડોટ exe, લો ઇસ્ટીમ ડોટ exe, ગ્રોજ ડોટ exe એન્ડ રિસેન્ટમેન્ટ ડોટ exe. તો આ હતા પ્રથમ બે ક્વેશ્ચનના આન્સર. નેક્સ્ટ પેરેગ્રાફ તરફ જઈશું. આગળનો પેરેગ્રાફ છે કસ્ટમર સર્વિસ રેપ. શું કહી રહ્યા છે જોઈએ આપણે. આગળનો પેરેગ્રાફ અહીંયાથી સ્ટાર્ટ થશે. કસ્ટમર સર્વિસ રેપ ગ્રાહક સેવા પૂરી પાડનાર પ્રતિનિધિ શું કહી રહ્યા છે? લવ ઇઝ ફ્રીવર, પ્રેમ શું છે? મુક્ત છે, મફત મળતું સોફ્ટવેર કમ્પ્યુટરની ભાષામાં. બી શ્યોર ટુ ગીવ ઇટ, પરંતુ તેને અલગ અલગ બાબતોનો ખ્યાલ રાખી. એન્ડ ઇટ્સ વેરિયસ મોડ્યુલ્સ ટુ એવરીબડી યુ મીટ. શું કહે છે અહીંયા? પરંતુ તેને અલગ અલગ બાબતોનો ખ્યાલ રાખી કોઈને પ્રેમ કરતા અને કોઈના પ્રેમનો સ્વીકાર કરતા શું રાખવાનું છે? કાળજી રાખવાની છે. બી શ્યોર, કાળજી રાખવાની છે. ધે વિલ ઇટ ટર્ન શેર ઇટ વિથ અધર પીપલ. તે શું કરશે? તમે કોઈને પ્રેમ કરશો તો કોઈ તમને પ્રેમ કરશે. એન્ડ they will return some really neat modules back to you.
અને શું કરશે? એના બદલામાં તમે કે તેઓ પ્રેમની આપલી સરળતાથી કરી શકશો. તો કસ્ટમર શું કહી રહ્યા છે? આઈ વિલ થેન્ક યુ ફોર યોર હેલ્પ. હું કરીશ તમારી મદદ માટે તમારો ખૂબ ખૂબ આભાર. ત્રીજો ક્વેશ્ચન જોઈશું આ પેરેગ્રાફનો, અને ક્વેશ્ચન છે વોટ શુડ ધ કસ્ટમર ડુ? આન્સર જો અહીંયા આપેલો છે, ધ કસ્ટમર શુડ શેર ઇટ એન્ડ અધર મોડ્યુલ્સ ટુ એવરીબડી. Number 4, what did the customer do at last? At last, the customer thanked the customer service rep. છેલ્લે શું કરે છે? કસ્ટમર સર્વિસ રેપનો આભાર વ્યક્ત કરે છે. ત્રીજો પેરેગ્રાફ યુનિટ નંબર 1નો, આપણે ક્યાંની ઇન્સ્ટોલ લવના પેરેગ્રાફ જોઈ રહ્યા છે. યુનિટ નંબર 1 to 5ના એક સાથે પેરેગ્રાફ અહીંયા આપવામાં આવેલા છે. પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વના છે. ત્રીજો પેરેગ્રાફ આપણે શરૂ કરીશું. કસ્ટમર સર્વિસ રેપ શું કહી રહ્યા છે? વોટ પ્રોગ્રામ્સ આર રનિંગ મેમ? કયા પ્રકારના પ્રોગ્રામ ચાલી રહ્યા છે? તો કસ્ટમર કહે છે લેટ મી સી, આઈ હેવ password.exe, lowis.exe, gross.exe એન્ડ resettlement.com. આગળ પણ આ પ્રકારનો પેરેગ્રાફ આવી ગયો, પરંતુ ક્વેશ્ચન એના જુદા છે. પેરેગ્રાફની અંદર બીજા કેટલાક સેન્ટેન્સ પણ એડ કરેલા છે. જોઈએ હવે કયા છે. તો કસ્ટમર સર્વિસ રેપ શું કહે છે? નો પ્રોબ્લેમ, લવ વિલ ઓટોમેટિકલી ઇરેઝ પાસ ડોટ. શું કહે છે? કોઈ ચિંતા નહીં મેડમ, પ્રેમ આપોઆપ અત્યારની ઓપરેટિંગ સિસ્ટમમાંથી દુઃખને શું કરી નાખશે? ભૂસી નાખશે, ઇરેઝ કરી નાખશે. ફ્રોમ યોર કરંટ ઓપરેટિંગ સિસ્ટમ, તમારી જે સિસ્ટમ છે એમાંથી. ઇટ મે રિમેઇન ઇન યોર પરમનન્ટ મેમરી, તે તમારી કદાચ પરમનન્ટ મેમરી એટલે કાયમી યાદમાં રહી જશે. બટ ઇટ વિલ નો લોંગર ડિસ્ટ્રીબ્યુટ અધર પ્રોગ્રામ્સ, પરંતુ તે બીજા પ્રોગ્રામને ખલેલ પહોંચાડશે નહીં, વિક્ષેપ પાડશે નહીં. ઓકે, તો પાંચમો ક્વેશ્ચન જોઈશું આ પેરેગ્રાફનો. વોટ પ્રોગ્રામ્સ આર રનિંગ રાઇટ નાઉ? કયા પ્રકારના પ્રોગ્રામ હાલ ચાલી રહ્યા છે? તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, ફર્સ્ટ છે password.exe, આ પહેલો પ્રોગ્રામ. બીજો છે login.shop, gross.exe એન્ડ resettlement.com. પ્રોગ્રામ્સ આર રનિંગ રાઇટ નાઉ. આ થઈ ગયાનો આન્સર. નંબર 6 તરફ જઈશું. છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન છે પિક આઉટ ધ કરેક્ટ સાઇનોનિમ્સ ફોર ઇન્ટરપ્ટ ફ્રોમ ધ ફોલોવિંગ. નજીકનો શબ્દ સાઇનોનિમ્સ જણાવવાનો છે. 3 શબ્દો આપેલા છે, કરંટ, ડિસ્ટ્રીબ્યુટ અને ઇરેઝ. તો સાચો આન્સર થશે ડિસ્ટ્રીબ્યુટ, એટલે વિક્ષેપ પાડવું. ઇન્ટરપ્ટનો મતલબ ખલેલ પહોંચાડવી, વિક્ષેપ પાડવું. તો આ પ્રકારના પ્રશ્નો પણ પેરેગ્રાફ ઉપરથી પૂછવામાં આવે છે, એ બાબતનું ખાસ ધ્યાન રાખશો. અને ખૂબ જ અગત્યનું વર્ષ પણ છે. નેક્સ્ટ પેરેગ્રાફ તરફ જઈશું આપણે. યસ, લેટ્સ સી. આઈ મીટ હિમ એટ ધ સ્ટેશન. હું તેમને સ્ટેશને મળ્યો. આઈ મીટ હિમ એટ ધ સ્ટેશન. યુનિટ નંબર 2, યુનિટ નંબર 2 અનફર્ગેટેબલ વોલ્ટ ડિઝનીનો આ પેરેગ્રાફ છે, અને આપણે હવે જોઈશું. ફર્સ્ટ સેન્ટન્સ છે આઈ મીટ હિમ એટ ધ સ્ટેશન. હું તેમને સ્ટેશને મળ્યો. હી વોઝ કેરિંગ અ ચીપ સુટકેસ. તેમણે ઊંચી કરી હતી સુટકેસ, અને એ કેવી? ચીપ સુટકેસ. ચીપ એટલે સસ્તી સુટકેસ. ધેટ કન્ટેન્ડ ઓલ ઓફ હિઝ બિલોંગિંગ્સ. અને તેમાં જીવન જરૂરિયાતની બધી જ વસ્તુઓ સુટકેસની અંદર મૂકેલી હતી. વી બોરોવડ $500 ફ્રોમ એન અંકલ. અમે અમારા કાકા પાસેથી $500 ઉછીના લીધા. એન્ડ વોલ્ટ સ્ટાર્ટેડ અ કાર્ટૂન સિરીઝ કોલ્ડ એલિસ ઇન કાર્ટૂન લેન્ડ. અને વોલ્ટે શું શરૂ કર્યું? સિરીઝ શરૂ કરી, એનું નામ છે એલિસ ઇન કાર્ટૂન લેન્ડ. ઇટ વોઝ ટફ ગોઈંગ. તે બરાબર ચાલી નહીં. $500 ઉછીના પણ લીધા, સિરીઝ પણ શરૂ કરી કાર્ટૂનની, પરંતુ એ સિરીઝ બરાબર ચાલી નહીં. ચાલો આ પેરેગ્રાફના ક્વેશ્ચન જોઈશું. ક્વેશ્ચન છે કેન યુ સે વોલ્ટ ડીડ નોટ હેવ મચ મની? શું તમે કહી શકશો કે વોલ્ટ પાસે પૈસા નહોતા? યસ, આઈ કેન સે ઇટ. આનો આન્સર થઈ ગયો. સેકન્ડ ક્વેશ્ચન છે નંબર 8. હાઉ ડીડ વોલ્ટ સ્ટાર્ટ હિઝ બિઝનેસ? તો વોલ્ટ બોરોવડ $500 એન્ડ સ્ટાર્ટેડ અ કાર્ટૂન સિરીઝ એલિસ ઇન કાર્ટૂન લેન્ડ. વોલ્ટે શું કર્યું? $500 પોતાના કાકા પાસેથી ઉછીને લીધા, એન્ડ અમને કાર્ટૂન સિરીઝ શરૂ કરી. તો આ હતા 2 ક્વેશ્ચન, ખૂબ જ મહત્વના. આગળના પેરેગ્રાફ તરફ જઈશું. એન્ડ ધ નેક્સ્ટ પેરેગ્રાફ ઇઝ યસ, વોલ્ટ વોઝ અ કોમ્પ્લેક્સ માઇન્ડ. વોલ્ટ
ખૂબ જ જટિલ માણસ હતો, ઓકવર્ડ માણસ જેને કહીશું. કોના માટે? ટુ ધ રાઇટર્સ, પ્રોડ્યુસર્સ એન્ડ એનિમેટર્સ. આ ત્રણ વ્યક્તિઓ માટે, રાઇટર્સ, પ્રોડ્યુસર્સ એન્ડ એનિમેટર્સ, હું વર્કડ વિથ હિમ, કે જેની સાથે તેઓ કામ કરતા હતા. હી વોઝ અ જીનિયસ. તેમના માટે કેવા હતા? જીનિયસ હતા. હું હેડ એક્સ્ટ્રા ઓર્ડિનરી એબિલિટી. તેમની જોડે કેવી અકલ્પીય કલ્પનાઓ, જેને કહેવાય કે ખૂબ જ બુદ્ધિજીવી, જેને કહેવાય કે એક્સ્ટ્રા ઓર્ડિનરી એટલે ટુ એડ એન એક્સ્ટ્રા સ્ટોર્ક ઓફ ઇમેજિનેશન ટુ એની સ્ટોરી ઓર આઈડિયા. કોઈ પણ વાર્તા કે વિચારોની અંદર તેઓ અકલ્પીય કલ્પનાઓને ઉમેરવાની અદમ્ય ક્ષમતા ધરાવતા હતા. ટુ ધ મિલિયન્સ ઓફ પીપલ હુ વોચડ હિઝ ટીવી શો. તે કરોડો લોકો માટે કે જેઓ તેમને ટીવી ઉપર જોતા હતા. હી વોઝ અ વાર્મ. તે કેવા હતા? એક હુંફાળું વ્યક્તિત્વ, મૃદુ વ્યક્તિત્વ, કાઇન્ડલી, દયાળુ વ્યક્તિત્વ, પર્સનાલિટી, બ્રિંગિંગ ફન. શું આપતા હતા? રમૂજ આપતા હતા. એન્ડ પ્લેઝર, ખુશીઓ આપતા હતા. ઇન ટુ ધેર હોમ્સ, તેમના ઘરોની અંદર. ટુ ધ બેન્કર્સ, પરંતુ બેન્કોવાળા માટે, હું ફાઇનાન્સર્સ, કે જેઓ તેમને પૈસા અધીરતા હતા. આઈ એમ શ્યોર, હું ચોક્કસ, મને ખાતરી છે કે હી સીમ્ડ લાઇક વાઇલ્ડ મેન. તે તેમને કેવા લાગતા હશે? એક જંગલી પ્રાણી જેવા લાગતા હશે. હેલ બેન્ટ ફોર બેંક કરપ્સી. કારણ કે શું કરતા હતા તેઓ? પૈસા પાછા આપવામાં ઘણી બધી શું થતી હતી? આનાકાની થતી હતી. ઉધાર ચૂકવવામાં જેને કહેવાય ને કે નિષ્ફળ રહેતા હતા. ટુ મી, મારા માટે, એટલે કે વોલ્ટના જે ભાઈ હતા રોય, એમના માટે વોલ્ટ કેવો હતો? ટુ મી હી વોઝ માય અમેઝિંગ કિડ બ્રધર. તે મારા માટે કેવો હતો? એક અમેઝિંગ કિડ બ્રધર હતું. લંગોટ્યો ભાઈ જેને કહેવાય. ફુલ ઓફ ઇમ્પ્રેક્ટિકલ ડ્રીમ્સ ધેટ હી મેડ કમ ટ્રુ. જે અતાર્કિક સપનાઓથી ઘેરાયેલો રહેતો, જેણે તેને સાચા પણ કરી બતાવ્યા હતા. ડ્રીમ જોતો હતો, હું આ કરીશ, પેલું કરીશ, આવું કાર્ટૂન બનાવીશ, તો બધા જ સપનાઓને તેને શું કરી નાખ્યા હતા? સાચા કરી નાખ્યા હતા. ક્વેશ્ચન જોઈશું આ પેરેગ્રાફના. વોટ ડુ ધ રાઇટર એન્ડ પબ્લિશર્સ થિંક અબાઉટ વોલ્ટ? તો લેટ્સ સી આન્સર. ધ રાઇટર એન્ડ પબ્લિશર્સ થિંક્સ ધેટ વોલ્ટ ઇઝ condues with an extraordinary ability to add an extra spark of imagination to any idea or story. And the second question છે, the bankers think that Walt, પછી ખાલી જગ્યા. તો the bankers think that Walt is a wild man. બેન્કરો માટે કેવો હતો? વાઇલ્ડ મેન હતો, જંગલી માણસ જેવો હતો. હેલ બેન્ટ ઓફ બેન્કરપ્સી. તો આ હતા પેરેગ્રાફના ક્વેશ્ચન આન્સર. હવે આગળનું પેરેગ્રાફ જોઈશું. આગળના પેરેગ્રાફની અંદર વાત છે એપલ ઓર્ચર્ડની. ખૂબ જ સરસ મજાનો વોલ્ટનો લેસન છે. ધ એપલ ઓર્ચાર્ડ એન્ડ વિપિંગ વિલો સ્ટેન્ડ ગ્રીન એન્ડ બ્યુટિફુલ એટ અવર ઓલ્ડ ફાર્મ. અમારી જૂની વાડીના સફરજનના અને વિપિંગ વિલો એટલે જેને કહેવાય ને કે બેદ મઝનના લીલાછમ વૃક્ષો ક્યાં હતા? અમારા જૂના ખેતરમાં હતા. વેર વોલ્ટ સ્કેચડ હિઝ ફર્સ્ટ એનિમલ, કે જ્યાં વોલ્ટે તેમનું પ્રથમ એનિમલ શું કર્યું? સ્ક્રેચ કર્યું. આઈ રિકોલ હાઉ વોલ્ટ એન્ડ આઈ વુડ સ્નગલ ટુગેધર ઇન બેડ. મને યાદ છે, રિકોલ હોવું એટલે યાદ હોવું. મને યાદ છે જ્યારે બેડની અંદર અમે ભેટી પડતા હતા. એન્ડ હિયર, અને સાંભળતા હતા, ધ હન્ટિંગ વિશલ ઓફ અ લોકોમોટિવ પાસિંગ ઇન ધ નાઇટ. રાત્રિ દરમિયાન અમારા ઘરની નજીકથી જે ટ્રેન ભયાનક વિશલ કરતી પસાર થતી હતી તેને સાંભળવા માટે હું અને વોલ્ટ શું કરતા હતા? પથારીમાં એકબીજાને લપાઈ જતા હતા, ભેટી પડતા હતા. અવર અંકલ માઇક વોઝ એન એન્જિનિયર. અમારા કાકા શું હતા? એન્જિનિયર હતા. એન્ડ હી વુડ બ્લો હિઝ વિશલ વન લોંગ એન્ડ ટુ શોર્ટ જસ્ટ ફોર અસ. અને તે અમારા માટે એક લાંબી, વન લોંગ એન્ડ ટુ શોર્ટ, બે નાની વિશલ શું કરતા હતા? વગાડતા હતા. ક્વેશ્ચન જોઈશું એના. વેર ડીડ વોલ્ટ સ્કેચ હિઝ ફર્સ્ટ એનિમલ્સ? વોલ્ટ સ્કેચ હિઝ ફર્સ્ટ એનિમલ્સ એટ ધ એપલ ઓર્ચાર્ડ એન્ડ વિપિંગ વિલો એટ ધેર ઓલ્ડ ફાર્મ. ફર્સ્ટ સેન્ટન્સની અંદર જ આપેલું છે આન્સર. બીજો ક્વેશ્ચન છે 14મા નંબરનો. ફોર હુમ વુડ અંકલ માઇક બ્લો હિઝ વિશલ? અંકલ માઇક બ્લો હિઝ વિશલ વન લોંગ એન્ડ ટુ શોર્ટ્સ ફોર વોલ્ટ એન્ડ હિઝ બ્રધર રોય. કોના માટે વગાડતા હતા? વોલ્ટ અને તેના ભાઈ રોય માટે વગાડતા હતા. નેક્સ્ટ પેરેગ્રાફ જોઈશું.
યસ. વોલ્ટ સ્ટડીડ કાર્ટૂનિંગ ઇન શિકાગો. વોલ્ટ સ્ટડીડ કાર્ટૂનિંગ ઇન શિકાગોની અંદર કાર્ટૂનને તેમણે અભ્યાસ કર્યો. and then started a little animated cartoon company in Kansas City that flopped. એક કંપની શરૂ કરી કે જે કેવી થઈ, એનિમેશન કંપની શરૂ કરી જે નિષ્ફળ રહી હતી. તેમણે શિકાગોમાં કાર્ટૂન્સ બનવાનો અભ્યાસ કર્યો હતો અને પછી કેનાન્સમાં એક નાની એનિમેશન કંપની શરૂ કરી જે કેવી રહી, ફ્લોપ ગઈ, નિષ્ફળ રહી હતી. આઈ વોઝ ઇન લોસ એન્જલસ, કે જ્યારે હું લોસ એન્જલસમાં હતો. વેન વોલ્ટ જસ્ટ 21, ત્યારે ફક્ત 21 વર્ષના જ વોલ્ટ હતા. ડિસાઇડેડ ટુ ટ્રાય હિઝ લક ઇન હોલિવૂડ, ત્યારે તેમણે નક્કી કર્યું 21 વર્ષની ઉંમરમાં કે હું નસીબ અજમાવાનું, ક્યાં, હોલિવૂડની અંદર પોતાનું નસીબ અજમાવાનું નક્કી કર્યું. I meet him at the station. He was carrying a cheap suitcase that contained all of his belongings. આ પ્રકારનો ફકરો આગળ આવી ગયો. We borrowed $500 from an uncle and Walt started a cartoon series called Alice in Cartoonland. તો ક્વેશ્ચન જોઈશું આના આપણે. Where did Walt started a little animated cartoon company? તો એનો આન્સર છે, જુઓ નીચે આપેલું જ છે. Walt started a little animated cartoon company in Kansas City. Second question છે, why did Walt borrow some money from an uncle? Walt borrowed some money from his uncle to start a cartoon series called Alice in Cartoonland. કાર્ટૂનલેન્ડની અંદર કાર્ટૂન સિરીઝને તેમને એલિસ ઇન કાર્ટૂનલેન્ડ નામની સિરીઝ ચાલુ કરવા માટે તેમને પોતાના કાકા પાસેથી $500 શું કર્યા હતા, બોરો કર્યા હતા, ઉછીના લીધા હતા. નેક્સ્ટ પેરેગ્રાફ જોઈશું. પુટ ઓન સમ મ્યુઝિક યુ લાઇક. તમને ગમે તેવું મ્યુઝિક તમારે શું કરવાનું છે, મૂકવાનું છે. પુટ ઓન મ્યુઝિક સમ યુ લાઇક એન્ડ ડાન્સ આઉટ ધ રૂમ, અને રૂમની અંદર શું કરવાનું છે, નૃત્ય કરવાનું છે. તમને ગમે તેવું મ્યુઝિક મૂકવાનું છે અને તમારે રૂમની અંદર શું કરવાનું છે, ડાન્સ કરવાનો છે. This creative activity exercise the right side of the brain and helps rebalance your brain. ફરી સેન્ટેન્સ રિપીટ કરું. શું કહી રહ્યું છે, તમને ગમે તેવું મ્યુઝિક તમારે મૂકવાનું છે અને રૂમની અંદર શું કરવાનું છે, ડાન્સ તમારે કરવાનો છે. ધીસ ક્રિએટિવ એક્ટિવિટી, આ પ્રકારની રચનાત્મક જે પ્રવૃત્તિ જે છે, એક્સરસાઇઝ એટલે કસરત જે છે, ધ રાઇટ સાઇડ ઓફ ધ બ્રેઇન, તમારા જમણી બાજુ તમારા મગજને કસરત આપે છે. એન્ડ હેલ્પ્સ રીબેલેન્સ યોર બ્રેઇન, અને તમારા મગજને સમતોલન કરવામાં મદદ કરે છે. રીબેલેન્સ એટલે સમતોલન કરવું. નાવ ગેટ અ ફિશ ટેન્ક એન્ડ વોચ ધ ફિશ સ્વિમ અરાઉન્ડ લેંગ્યુડલી. શું કહે છે પછી, એક માછલી ઘર લાવો અને માછલીઓને મૃદુતાથી તરતી જુઓ. ધીસ એલાઉઝ યોર માઇન્ડ ટુ કામ ડાઉન, જેનાથી તમારું મગજ શું થશે, શાંત પડશે. યુનિટ નંબર 2ની અંદર રીડ 2માં સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝનો આ પેરેગ્રાફ છે, ખૂબ જ મહત્વનો. રાઇટ ડાઉન ઓલ યોર વરીઝ, તમારી બધી જ ચિંતાઓ લખો. પુટિંગ ધેમ ઓન અ પીસ ઓફ પેપર ગેટ્સ ધેમ આઉટ ઓફ યોર હેડ. તમારી બધી ચિંતાઓ લખો, તેમને કાગળના એક ભાગ પર મૂકીને તમારા મનની બહાર કાઢી લો. એના ક્વેશ્ચન જોઈશું. ફર્સ્ટ સેન્ટેન્સ છે, ક્વેશ્ચન છે, વોટ એક્સરસાઇઝ ધ રાઇટ સાઇડ ઓફ ધ બ્રેઇન? તો ક્રિએટિવ એક્ટિવિટી લાઇક મ્યુઝિક એન્ડ ડાન્સ એક્સરસાઇઝ ધ રાઇટ સાઇડ ઓફ ધ બ્રેઇન. તો એનો આન્સર. એના પછીનો જુઓ, હાઉ કેન વન ગેટ રીડ ઓફ વરીઝ? તો વન કેન રાઇટ ડાઉન ઓલ વરીઝ ઓન અ પીસ ઓફ પેપર એન્ડ ગેટ ધેમ આઉટ ઓફ હિઝ હેડ. તો ખૂબ જ મહત્વનો પેરેગ્રાફ છે અને બંને ક્વેશ્ચન આન્સર આપણે જોયા. હવે નેક્સ્ટ પેરેગ્રાફ જોઈશું. માઇન્ડ, ઇમોશન એન્ડ બોડી આર ક્લોઝલી ઇન્ટરલિંક્ડ એન્ડ ઓલવેઝ વર્ક ટુગેધર. યુનિટ નંબર 3 રીડ 1નો આ પહેલા જ પેરેગ્રાફની અંદર આ પ્રકારનો સેન્ટેન્સ આપેલું છે, તમે બુકની અંદર જોઈ શકો છો. મેનેજ યોર સ્ટ્રેસની અંદર
કે મગજ, લાગણીઓ અને બોડી અને શરીર તમારા નજીકથી જોડાયેલા છે અને હંમેશા અને શું છે હંમેશા ક્લોઝલી ઇન્ટરલિંક્ડ એન્ડ ઓલવેઝ વર્ક ટુગેધર અને હંમેશા સાથે મળીને શું કરે છે કામ કરે છે. ઇટ હેલ્પ્સ યુ તે તમને મદદ કરે છે. ડિસ્ટિંગ્યુશ ધેમ ક્લિયરલી ઇફ યુ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ ધેમ સેપરેટલી જો તમે એને અલગ અલગ રીતે સમજવાનો પ્રયત્ન કરો તો તે તમને વધુ સ્પષ્ટ રીતે સમજવામાં મદદ કરે છે. યોર મેન્ટલ કેપેસિટીઝ આર યોર એબિલિટીઝ ટુ કોન્સન્ટ્રેટ. જો શું કહી રહ્યું છે, તમારી માનસિક ક્ષમતાઓ એટલે તમારી ધ્યાન કેન્દ્રિત કરવા માટેની ક્ષમતા, ટુ ટેક ઇન ન્યૂ ઇન્ફોર્મેશન નવી માહિતી લેવા માટે, એન્ડ ટુ બી ઇન પોઝિશન ટુ થિંક લોજિકલી અને તમે તાર્કિક રીતે વિચારો, તાર્કિક સ્તર ઉપર વિચારો તે બાબત ઉપર અહીંયા ધ્યાન કેન્દ્રિત કરાવે છે. યુ નીડ યોર મેન્ટલ કેપેસિટી તમારી માનસિક ક્ષમતાની જરૂર પડે છે ઇન ઓર્ડર ટુ સ્ટડી અભ્યાસ માટે, ટુ વર્ક કામ કરવા માટે, ટુ ઇમ્પોઝ અ કન્સ્ટ્રક્ટિવ એન્ડ વર્કેબલ ઓર્ડર ઓન યોર લાઈફ તમારા જીવનની અંદર રચનાત્મક અને વ્યવહારુ કામ કરવા માટે મેન્ટલ કેપેસિટીની જરૂર પડે છે. ટુ મેક રેશનલ ડે ટુ ડે ડિસિઝન અને રોજિંદા જીવનનો તર્કસંગત નિર્ણયો લેવા માટે મેન્ટલ કેપેસિટીની જરૂર પડે છે. તો ક્વેશ્ચન જોઈશું એના, હાઉ ડઝ અવર મેન્ટલ પાવર મેક અસ પાવરફુલ? તો જો લુક એટ ધ આન્સર. અવર મેન્ટલ કેપેસિટીઝ હેલ્પ અસ ટુ કન્સ્ટ્રક્ટિવ, ટુ ટેક ઇન ન્યૂ ઇન્ફોર્મેશન એન્ડ ટુ બી ઇન અ પોઝિશન ટુ થિંક લોજિકલી. તો આ હતો પહેલા ક્વેશ્ચનનો આન્સર. સેકન્ડ ક્વેશ્ચન છે, વાય ડુ વી નીડ અવર મેન્ટલ કેપેસિટી? શા માટે જરૂર પડે છે? તો વી નીડ અવર મેન્ટલ કેપેસિટી ટુ સ્ટડી, ટુ વર્ક એન્ડ ટુ ઇમ્પોઝ અ કન્સ્ટ્રક્ટિવ એન્ડ વર્કેબલ ઓર્ડર ઓન અવર લાઈફ. તો પેરેગ્રાફની અંદર સરસ મજાનો આન્સર આપેલો છે. ઇફ ઓલ્સો હેલ્પ અસ ટુ મેક રેશનલ ડે ટુ ડે ડિસિઝન રોજિંદા તાર્કિક નિર્ણય લેવામાં પણ તે આપણને મદદ કરે છે. ખૂબ જ મહત્ત્વનો પેરેગ્રાફ છે, ખૂબ જ મહત્ત્વનો પાઠ છે. અને સાથે સાથે એ પણ જણાવી દઉં કે આ પાઠની અંદરથી સ્પીચ રાઇટિંગ પણ પૂછાય છે, એસે પણ પૂછાય છે અને પેરેગ્રાફ તો ચોક્કસથી પૂછાય છે જ. ચલો નેક્સ્ટ પેરેગ્રાફ જોઈશું. વેન લાઈફ બીકમ્સ ટુ હેક્ટિક જ્યારે જીવન ખૂબ જ ભાગમ ભાગ દોડાદોડવાળું થઈ જાય છે. હેક્ટિક એટલે દોડધામવાળું. વી કેન એન્ડ અપ ફિલિંગ મેન્ટલી ટાયર્ડ ઇન નોટ્સ ત્યારે આપણે માનસિક ગૂંચવણોમાં બંધાઈ ગયા હોઈએ એવી લાગણી અનુભવીએ છીએ. નથિંગ સિમ્સ ઇઝી એન્ડ પોઝિટિવ કંઈ જ આપણને સરળ અને હકારાત્મક લાગતું નથી. ઇઝી એટલે સરળ, પોઝિટિવ એટલે હકારાત્મક. પેસિઝમ સેટ્સ ઇન એન્ડ વી કેન નોટ સી અ વે આઉટ ઓફ અવર કરંટ પ્રોબ્લેમ્સ. શું કહે છે કે નિરાશાવાદમાં મન ઘેરાઈ નિરાશાવાદની અંદર શું થઈ જાય છે, મન સેટ થઈ જાય છે અને આપણે જે કરંટ પ્રોબ્લેમ જે ચાલુ હોય છે એમાંથી ચોક્કસ રસ્તો મળતો નથી. We can open a source of optimize with the technique of antiseptic success. આપણે સફળતાની ધારણાની તકનિક સાથે આશાવાદનો સ્ત્રોત ખોલી શકીએ છીએ. તો આ પ્રકારની અહીંયા એક્સરસાઇઝ આપેલી છે પેરેગ્રાફમાં. લેશનની અંદર એન્ટિસેપ્ટિક સક્સેસ નામનો એક પોઈન્ટ આપવામાં આવ્યો છે, એનો આ ફકરો છે. ક્વેશ્ચન જોઈશું. વોટ હેપન્સ વેન લાઈફ બીકમ્સ ટુ હેક્ટિક? વેન લાઈફ બીકમ ટુ હેક્ટિક વી ફીલ મેન્ટલી ટાયર્ડ ઇન નોટ્સ. આપણે શું કરી દઈએ છીએ, એક ગાંઠ બાંધી દઈએ છીએ, ગૂંચવણમાં બંધાઈ જઈએ છીએ. સેકન્ડ ક્વેશ્ચન છે, વિચ થિંગ શોઝ અસ ધ વે આઉટ ઓફ અવર કરંટ પ્રોબ્લેમ્સ? તો ઓનલી ઓપ્ટિમિઝમ શોઝ અસ ધ વે આઉટ ઓફ અવર કરંટ પ્રોબ્લેમ્સ. નિરાશાવાદ શોઝ અસ ધ વે આઉટ ઓફ અવર કરંટ પ્રોબ્લેમ. નેક્સ્ટ પેરેગ્રાફ જોઈશું. વેન વી બ્રેથ જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ, વેન વી બ્રેથ there is a microscopic movement of the cranial bones which in turn allows the cerebrospinal fluid to move freely throughout the spinal columns and the skull. લાંબુ સેન્ટન્સ છે, ખૂબ જ ધ્યાનથી સમજો
સમજાવવા જઈ રહ્યો છું અને ખૂબ જ મહત્ત્વનું પણ પેરેગ્રાફ છે. પરીક્ષામાં પૂછાયેલો પેરેગ્રાફ છે, ધ્યાન આપજો બરાબર. જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ, વેન વી બ્રેથ દેર ઇઝ અ માઇક્રોસ્કોપિક મૂવમેન્ટ. શું થાય છે? ત્યારે ખોપરીના હાડકામાં એકદમ સૂક્ષ્મ હલનચલન થાય છે. માઇક્રોસ્કોપિક એટલે બારીક, સૂક્ષ્મ જેને કહેવાય. ઓફ ધ ક્રેનિયલ બોન્સ. ક્રેનિયલ મતલબ ખોપરી. વિચ ઇઝ ટર્ન અલાઉઝ ઇન કેરેબ્રોસ્પિનલ ફ્લુઇડ, જેને કહેવાય સેરેબ્રોસ્પિનલ ફ્લુઇડ, જેને કહેવાય કે ખોપરીમાં રહેલું પ્રવાહી. થ્રાઉટ ધ સ્પિનલ કોલમ એન્ડ ધ સ્કલ. સ્પિનલ કોલમ એટલે કરોડરજ્જુ, સ્કલ એટલે માથાના ઉચ્ચતરના ભાગ, જેને કહેવાય ટાલ, જેને કહીશું આપણે, બરાબર ને? શું કહે છે ગુજરાતી એનું સમજીએ ફરી. જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે ખોપરીના હાડકામાં એકદમ સૂક્ષ્મ હલનચલન થાય છે કે જે માથામાં રહેલા પ્રવાહીને કરોડરજ્જુ અને ખોપરી વચ્ચે મુક્તપણે વહેવા માટેની અનુકૂળતા કરી આપે છે. When tensioned or upset and don't breathe deeply enough, this can result in bones in the skull become slightly stuck together. શું કહે છે? જ્યારે આપણે તંગ અથવા અસ્વસ્થ હોઈએ છીએ અને ઊંડેથી પૂરતો શ્વાસ લેતા નથી, ત્યારે આનું પરિણામ એ આવી શકે છે કે ખોપરીના હાડકાં એકબીજા સાથે અટવાઈ જાય, તેથી પ્રવાહી યોગ્ય રીતે ફેલાય નહીં. that the blood cannot circulate properly. તો આ તો પેરેગ્રાફ. એના ક્વેશ્ચન જોઈશું. what happens when we breathe? અને સેકન્ડ ક્વેશ્ચન છે what happens when we are tensioned or upset? તો એનો આન્સર તમે જોઈ શકો છો. યસ, when we breathe there is a microscopic movement in the cranial bones. પેરેગ્રાફની અંદર જ છે. which ક્વેશ્ચન માર્ક આવી ગયું છે અહીંયા. which in turn allows the carbonic fluid to move freely throughout the spinal columns and the skull. અને સેકન્ડ ક્વેશ્ચન જે હતો એનો આન્સર છે when we are tensioned, કે જ્યારે આપણે ટેન્શનમાં હોઈએ છીએ, ઓર અપસેટ હોઈએ છીએ, એન્ડ ડોન્ટ બ્રેથ ડીપલી, અને ઊંડાણપૂર્વક શ્વાસ લેતા નથી. ધ બોન્સ ઇઝ સ્ટક લખેલું છે અહીંયા, એસ નહીં, સ્ટક. ધ સ્કલ બીકમ સ્લાઇટલી સ્ટક ટુગેધર, પ્રિવેલિંગ ધ ફ્લુઇડ ટુ સર્ક્યુલેટ પ્રોપરલી. તો આ તો ખૂબ જ મહત્વનો પેરેગ્રાફ, યુનિટ નંબર 3નો. હવે નેક્સ્ટ પેરેગ્રાફ તરફ જઈશું. યસ, ખૂબ જ સરસ મજાનો પાર્ટ છે. યુનિટ નંબર 4, ધ એડજસ્ટમેન્ટ. સ્ટોરી છે બે ઓલ્ડ પર્સનની, નાના એન્ડ નાની, એનો પેરેગ્રાફ છે, જોઈશું આપણે. હી ઇમ્પ્રિઝન હિમસેલ્ફ ઇન ધ બેડરૂમ. તેમણે પોતાની જાતને બેડરૂમની અંદર પૂરી દીધા. We removed a few of Nani's belongings to make the room livable for Nana. અમે નાનીની જે જીવન જરૂરિયાતની વસ્તુઓ હતી એને રૂમમાંથી હટાવી લીધી, જેથી નાના શાંતિથી જીવી શકે. બટ હી ડીડ નોટ લેટ અસ કાર્ટ અવે નાનીઝ બેડ. પરંતુ તેમને જે નાનીનો જે ખાટલો હતો એને લેવા દીધો નહીં. ઇન અ ડ્રાય, સુકાઈ ગયેલા હેલો કર્સ વોઇસ, ખૂબ જ કર્કાશ અવાજમાં, હી સેડ, તેમણે કહ્યું, લેટ ઇટ બી, તેને ત્યાં જ રહેવા દો. વેર એલ્સ ઇઝ શી ગોઈંગ ટુ સ્લીપ, તે પછી ક્યાં ઊંઘશે. ધ ડે વી હેડ ટુ ટેક નાનીઝ એસેસ અવે ફોર ઇમ્પ્રિઝન. જ્યારે અમે નાનીની એસેસ જે હતી એને અમે પધરાવવા માટે જ્યારે લઈ જતા હતા, ધેટ ડે ટુ, તે દિવસે પણ નાના સ્ટેડ લોક ઇન ધ રૂમ, તે દિવસે પણ નાના પોતાની જાતને રૂમમાં બંધ કરીને બેઠા હતા. વેન આઈ વેન્ટ ઇન, જ્યારે હું ગયો, આઈ ફાઉન્ડ હિમ સિટિંગ ઓન હર બેડ, ત્યારે મેં તેમને જોયા તો તેઓ નાનીના બેડ ઉપર બેઠા હતા. ઇટ જસ્ટ ટચ ધ અર્ન, તેમણે પેલો ઘડો જે હતો અસ્થિનો એને સ્પર્શ કર્યો. એન્ડ શેડ, અને કહ્યું, ટેક હિમ અવે, અહીંયા લખ્યું છે ટેક હિમ અવે, ઓલ માય લાઈફ ઇઝ જસ્ટ કેપ ફાઇટિંગ વિથ મી. તેને અહીંયાથી લઈ જાઓ, આખી જિંદગી તેને મારી જોડે શું કર્યું છે? ઝઘડો જ કર્યો છે. ચલો ક્વેશ્ચન જોઈશું એના. વાય ડુ યુ થિંક નાના રિફ્યુઝ ટુ કાર્ટ અવે નાનીઝ બેડ ફ્રોમ ધ બેડરૂમ? આન્સર છે એનો, નાનીઝ ડેથ had a very strong impact on Nana's mind. After losing her, he wanted to live with all those things with which
I her memories were associated, so he did not want Nani's bed cart away from bedroom. હવે નાના જે છે નાની જોડે ઘણા સમય સુધી રહેતા હતા અને નાનીની વસ્તુઓ તેમને નાનીની બધી જ વસ્તુઓ નાનાને યાદ અપાવતી હતી અને લાસ્ટમાં તમે જોયું કે બધી જ વસ્તુઓ તો લઈ જવા દીધી પરંતુ નાનીનો બેડ તેમને લઈ જવા દીધો નહીં. What was Nana's reaction when Nani's ashes were being taken away for imprison? તો તમે જોઈ શકો છો આન્સર અહીંયા. When Nani's ashes were being taken away for imprison, Nana just touched the urn and said, "Take him away. Take him away. All my life he just keep fighting with me as if he were Nani himself." જોઈ શકો છો તમે અહીંયા એનો આન્સર સેકન્ડ આન્સર. When Nani's ashes were being taken away for imprison, Nana just touched the urn. ફક્ત શું વળ્યા તેઓ પેલો ઘડો વળ્યા and said, "Take him away." અને કહ્યું કે આને લઈ જાઓ. All my life he just keep fighting with. આખી જીવન દરમિયાન શું કર્યું છે તેમને મારી સાથે ઝઘડો કર્યો છે. જાણે કે તે નાની બોલતા હોય એ રીતે. ઓકે, તો નેક્સ્ટ પેરેગ્રાફ તરફ જઈશું. આગળનો પેરેગ્રાફ છે My brother and I were at a very young impressionable age. જ્યારે હું અને મારો ભાઈ ખૂબ જ કાચી ઉંમરમાં હતા. ઇમ્પ્રેઝેબલ એટલે ખૂબ જ કાચી ઉંમર. When our father married a second time, ત્યારે મારા પિતાએ બીજી વખત લગ્ન કર્યા. He would often arrogantly parade into the house. તે શું કરતા હતા? ખૂબ જ અભિમાનથી ઘરની અંદર પરેડ કરતા હતા એટલે કૂચ કરતા હતા, આવતા હતા. With his new wife, તેમની નવી વાઇફ સાથે. મધર વોઝ હેલ્પલેસ. માતા શું હતી? હેલ્પલેસ હતી, કંઈ નથી કરી શકતી. There was nothing she could do about it. માતા તેમનું કશું જ નથી કરી શકતી. બટ નાની ફોટ વિથ હર. પરંતુ નાની તેમની જોડે શું કર્યા? લડતા હતા. એન્ડ સ્કોપ્ડ ધ ટુ ઓફ અસ ઇન્ટુ હર આર્મ્સ. અને બંને બાળકોને પોતાના બાથની અંદર લઈ લેતા હતા. ઇન્ટુ હર હાઉસ. અને પોતાના ઘરે લઈ જતા હતા. અને શેઇંગ અને કહેતા હતા, યુ વોન્ટ ટુ રોટ સો. રોટ એટલે સડવું. તમે અહીંયા જ સડો. બટ આઈ એમ નોટ લેટિંગ માય ગ્રાન્ડચિલ્ડ્રન સ્ટે હિયર. પરંતુ મારા બંને બાળકોને અહીંયા હું સડવા માટે મૂકીશ નહીં. ટુ ગેટ થ્રેશ્ડ બાય હર સ્ટેપ મધર. કે જે પારકી સાવકી માતા જે છે એમના ચાબુકના ફટકા ખાવા માટે અહીંયા હું એમને રાખીશ નહીં. તો આગળનો ક્વેશ્ચન જોઈશું. વોટ ડઝ ધ ટર્મ impressionables in suggest? તો એનો આન્સર તમે જોઈ શકો છો. In this passage, the term impressionable is used as the adjective of age. જોઈ શકો છો તમે. It means receptive or vulnerable. Second question છે, what was Nani's famed decision when got remarried? When their son-in-law got remarried and come into the house with his new wife, Nani family devised that she would no more stay in the house and leave it with her two grandchildren, for even if Nana stayed on it the house. તો આ હતા આ પેરેગ્રાફના ક્વેશ્ચન આન્સર. હવે આગળ જઈશું, આગળનો પેરેગ્રાફ જોઈશું. For a few days, થોડા દિવસો પછી, he took out his anger on his food. તેમણે પોતાનો ગુસ્સો ખોરાક પર ઉતાર્યો. He would push away his plate. તેમણે તેમની પ્લેટ શું કરી? ધકેલી દીધી. And say, એને કહ્યું, tell her, તેણીને કહેજો, I don't want to eat. મારે કંઈ ખાવું નથી. He imprisoned himself in the bedroom. તેમણે પોતાની જાતને બેડરૂમની અંદર શું કરી દીધું? બંધ કરી દીધી. We removed a few of Nani's belongings to make the room livable for Nana. અમે નાનીની જે વસ્તુઓ હતી તેને રૂમમાંથી હટાવી લીધી જેથી નાના શાંતિથી જીવી શકે. He did not let us cart away Nani's bed. પરંતુ તેમને તેમનો જે કાર્ડ હતો તે લેવા દીધો નહીં. તો ક્વેશ્ચન જોઈશું. બે ક્વેશ્ચન આપેલા છે પેરેગ્રાફની નીચે તમે જોઈ શકો છો. આમાં પહેલો ક્વેશ્ચન છે, હાઉ ડીડ હી બિહેવ? એટલે કે નાના કેવું બિહેવ કરતા હતા? તો તમે જોઈ શકો છો આન્સર એનો.
હી ઇમ્પ્રિઝન હિમસેલ્ફ ઇન ધ બેડરૂમ. તેમણે શું કર્યું હતું? તેમણે પોતાની જાતને બેડરૂમની અંદર બંધ કરી દીધા હતા. સેકન્ડ ક્વેશ્ચન છે, વોટ ડઝ નાનીઝ બિલોંગિંગ્સ મીન? સેકન્ડ ક્વેશ્ચન, વોટ ડઝ નાની બિલોંગિંગ્સ મીન? નાનીઝ બિલોંગિંગ્સ મીન્સ ધ થિંગ ઓફ નાની, એટલે કે નાની જે વસ્તુઓ હતી એની અહીંયા વાતચીત કરવામાં આવી છે. તો આ હતા ક્વેશ્ચન આન્સર. બંને પ્રશ્નોના આગળનો પેરેગ્રાફ જોઈશું. વિથ હેવી હાર્ટ્સ, ખૂબ જ ભારે હૃદય, યુ હોસ્ટેડ એટલે ઉચકી, નાનીઝ બિયર એટલે નનામી, બિયર એટલે નનામી, ઓવર અવર શોલ્ડર્સ અમારા ખભા ઉપર. આઈ ટર્ન ટુ લુક, મેં પાછું વળીને જોયું, જસ્ટ વન્સ એકવાર. એન્ડ ફાઉન્ડ અને શોધ્યું કે નાના સ્ટેપિંગ અવે ફ્રોમ ધ બાલ્કની ઇન ટુ ધ રૂમ. નાના શું કરતા હતા? પોતાની રૂમની અંદર પાછા જતા હતા બાલ્કનીમાંથી. પુલિંગ ધ ડોર શટ આફ્ટર હિમ, અને શું કરી દીધું? બારણું બંધ કરી દીધું. નાની વોઝ અબાઉટ 3 years younger than Nana, and she passed away 3 years before he did. So, with a heavy heart, we hosted Nani's beer over soldiers. What does the underlined precious mean? અને બીજો ક્વેશ્ચન છે, who was younger, Nana or Nani? તો જો 30મા નંબરનો જે ક્વેશ્ચન છે એનો જવાબ છે, ઇટ મીન્સ સેડલી ઓર વિથ અનહેપીનેસ. વિથ અ હેવી હાર્ટ, જેનો આપણે પ્રેસ કાઢવાનો હતો, ખૂબ જ ભારે હૃદય, ખૂબ જ દુઃખથી. અને બીજો ક્વેશ્ચન છે, હુ વોઝ યંગર, નાની ઓર નાની? નાની વોઝ 3 years યંગર. આગળનો પેરેગ્રાફ જોઈશું. It was mistake not to take Nana, our grandfather, to the funeral of our grandmother. અમારી દાદી જે હતા, જે મૃત્યુ પામ્યા પછી જે નનામી હતી, તેની અંદર નાનાને ન લઈ ગયા, તે અમારી શું હતી? ભૂલ હતી. A few months ago, થોડા મહિના પછી, Nana had suffered a stroke. નાના એક સ્ટ્રોકની અંદર ઝડપાઈ ગયા. We were scared for his health and did not want him to be exposed to further trauma. He had lived with Nani for over half a century. 50 વર્ષથી વધારે તેઓ નાની સાથે જીવ્યા હતા. Seeing her radiant face, ત્યારે તેમનો ખુશખુશાલ ચહેરો, રેડિયન્ટ એટલે ખુશખુશાલ ચહેરો, ફેસ એટલે ચહેરો, એવરી ડે ઓફ ધોઝ યર્સ, અને હંમેશા નાનીનો ખુશમજાનો ચહેરો નાના સામે રહ્યો હતો. ક્વેશ્ચન છે, who does the author talk about? The author talk about his grandfather and grandmother. Next છે, what had Nana suffered from? Nana had suffered from a stroke. એક બીમારી હતી, તેની અંદર તેઓ સપડાઈ ગયા હતા. ઓકે, તો આ હતો પેરેગ્રાફ. નેક્સ્ટ પેરેગ્રાફ યુનિટ નંબર 5નો છે. There are ants that keep other ants as slaves. મકોડાનો પાઠ જે છે યુનિટ નંબર 5, એના આપણે પેરેગ્રાફ હવે જોઈશું. There are ants that keeps other ants as slaves. એવી પણ કીડીઓ છે કે જે શું રાખે છે? સ્લેવ્સ એટલે મજૂર રાખે છે. One such type is a powerful red ant which are found in Europe. યુરોપની અંદર આ પ્રકારની કીડીઓ મકોડા જોવા મળે છે, ખૂબ જ શક્તિશાળી. Their slaves are taken from a type of black ant. તેમની જે મજૂર કીડીઓ હોય છે કાળા રંગની કીડીઓ હોય છે, and which is smaller in size, અને તે સાઇઝમાં નાની હોય છે. When the red ants want slaves, જ્યારે લાલ રંગની કીડીઓને કાળા રંગની કીડીઓની જરૂર પડે છે, એટલે કે મજૂરની જરૂર પડે છે, they ambush the nets of the black ants. તેઓ શું કરે છે? કાળા રંગની કીડીઓના દર ઉપર હુમલો કરે છે અને એબડક્ટ અને જપ્ત કરે છે સમ ઓફ ધેર એગ્સ, અને તેમના ઈંડાઓને. ચલો ક્વેશ્ચન જોઈશું. વિચ ટાઈપ ઓફ ants keep other ants as slave? The powerful red ants in Europe keep other ants as slaves. Second question છે, why do the red ants ambush the nets of the black ants? The red ants ambush the nets of the black ants to get slaves for themselves. પોતાના માટે મજૂરી કરવા માટે કાળા રંગની કીડીઓના દર ઉપર શું કરે છે? તેઓ હુમલો કરે છે. નેક્સ્ટ પેરેગ્રાફ જોઈશું. Even large animal like tiger and elephant live in fear of them. જુઓ 5મા પાઠની અંદર
આ પેરેગ્રાફ છે કીડીઓનો, મકોડાનો. ઇવન લાર્જ એનિમલ એટલે કે મોટા પ્રાણીઓ જેવા કે વાઘ અને હાથી તેમનાથી ડરીને રહે છે. ઓફન ઇવ અ પાયથન, જો કોઈક અજગર અનેબલ ટુ મૂવ આફ્ટર સ્વેલિંગ હિઝ ડિનર, પોતાના ખોરાકને દબાવ્યા પછી, ગળ્યા પછી, સ્વેલો એટલે ગળી જવું, હેપન્સ ટુ બી ઇન ધ પથ ઓફ માર્ચિંગ લાઇન્સ, તો એમની માર્ચિંગ લાઇનની અંદર જો આ પ્રકારનું અજગર આવી જાય, ધેન ધીસ ક્રિએચર, તો આ ક્રિએચર જે છે, ઇટ બોથ ધ પાયથન એન્ડ ધ એનિમલ્સ ઇન ધ સ્ટમચ, તો આ કીડીઓ શું કરે છે મકોડા, આ પાયથનને પણ ગળી જાય છે અને પાયથનની અંદર રહેલા એના ખોરાકને પણ ગળી જાય છે. ધ વિલેજર્સ ઓફ આફ્રિકા, આફ્રિકાના ગામના લોકો, ટેલ સ્ટોરીઝ, વાર્તાઓ કહે છે, અબાઉટ બેબીઝ, બેબીની, બાળકોની, હુ હેવ બીન ઇટન બાય આન્ટ્સ, કે જેમને આંટ દ્વારા, કીડીઓ દ્વારા ખવાઈ ગઈ છે. એન્ડ ધીસ સ્ટોરીઝ મે બી ટ્રુ, અને કદાચ આ વાર્તા સાચી પણ હોઈ શકે. વેન એન આર્મી ઓફ ધ ડ્રાઈવર આન્ટ્સ એન્ટર્સ અ હાઉસ, જ્યારે આ આર્મી જે છે મકોડાનું લશ્કર જ્યારે ઘરની અંદર પ્રવેશ કરે છે, ધ પીપલ ફ્લી ઇન ટુ ધ ફોરેસ્ટ, લોકો જંગલમાં ભાગી જાય છે. ફ્લી, FLEE, ફ્લી એટલે ભાગી જવું. એન્ડ સ્ટે ધેર અન્ટિલ ધ આન્ટ્સ હેવ પાસ્ડ, અને કીડીઓ જ્યાં સુધી પસાર ના થાય ત્યાં સુધી તે જંગલમાં રોકાય છે. વેન ધ પીપલ કેમ બેક, જ્યારે લોકો પાછા આવે છે, they find that every insect and spider in the house has been cleared away, ત્યારે તે જુએ છે કે ઘરની અંદર રહેલા કરોડિયા, સ્પાઈડર એટલે કરોડિયા, અને ઇન્સેક્ટ એટલે જીવજંતુઓ બધા શું થઈ જાય છે, ક્લિયર્ડ અવે એટલે સાફ થઈ જાય છે. એના માટેના ક્વેશ્ચન જોઈશું. વોટ ઇઝ ધ બેનિફિટ ઓફ ડ્રાઈવરાન્ટ્સ ઓફ ધ વિલેજર્સ? Dryavarants enter the village being afraid of them, leave their house and stay in the forest. They come back when he ants have passed. That time they find that every insect and spider in the house has been cleared away. તો આ લાભ હતો કે જ્યારે પાછા આવે ત્યારે પેલા જીવજંતુઓને, સ્પાઈડર બધાને શું કરી નાખે છે, આ કીડીઓ સાફ કરી નાખે છે. આટલું જ બેનિફિટ હતું. આ કીડીઓનું નામ હતું ડ્રાઈવરાન્ટ્સ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, વોટ હેપન્સ વિથ ધ એરાઇવ્સ ઓફ ડ્રાઈવરાન્ટ્સ? With the arrival of the drivers, the people flee into the forest. જ્યારે કીડીઓ આવે છે, ડ્રાઈવરાન્સ આવે છે, ત્યારે લોકો જંગલની અંદર ભાગી જાય છે. એન્ડ સ્ટે ધેર, અને ત્યાં રોકાય છે, અન્ટિલ, ત્યાં સુધી, ધ આન્ટ્સ હેવ પાસ્ડ, જ્યાં સુધી કીડીઓ ત્યાંથી પસાર ન થાય ત્યાં સુધી. તો આ તો પેરેગ્રાફ. નેક્સ્ટ પેરેગ્રાફ જોઈશું. ખૂબ જ મહત્વના પેરેગ્રાફ જઈ રહ્યા છે, પરીક્ષાની અંદર આવશે જ 100%. દેન ધેર આર આન્ટ્સ ધ ડોમેસ્ટિક કાઉ, એવી પણ કીડીઓ છે કે જે ગાય પાડે છે, ડોમેસ્ટિક કાઉ, અને મિલ્ક ધેમ, અને દોહે છે. વોટ યુ હેવ કોલ્ડ અ કાઉ આર કાઇન્ડ ઓફ ગ્રીન ફ્લાય, આ એક ગ્રીન ફ્લાય છે. ધીઝ આર ફાઉન્ડ ઓન રોઝ લીવ્સ એન્ડ ધ લીવ્સ ઓફ બેન્સ, આ જે કીડીઓ જે છે એ ગુલાબના છોડ ઉપર અથવા અને વટાણાના છોડ ઉપર જોવા મળે છે. બીન્સ એટલે વટાણા. They give out a sweet honey, તે સ્વીટ હની આપે છે, લિક્વિડ, પ્રવાહી જેવું. Which the ants release a lot, જે કીડીઓને ખૂબ ભાવે છે, એમ આનંદ આવે છે. રિલીઝ એટલે આનંદ આવવો. સો ધ ants take them green flies to their nets, તેથી આ કીડીઓ આ ગ્રીન ફ્લાયને પોતાના માળામાં લઈ જાય છે, દરમાં લઈ જાય છે. એન્ડ કીપ ધેમ ધેર, અને તે રાખે છે. દે ફીડ ધેમ, તેને ખવડાવે છે. પ્રોટેક્ટ ધેમ ફ્રોમ ધેર એનિમીઝ, પોતાના શત્રુઓ સામે રક્ષણ કરે છે. એન્ડ દે મિલ્ક ધેમ, અને દોહે છે. પ્રેસિંગ ધેર સાઇડ જેન્ટલી, તેની બાજુમાં પ્રેસ કરીને, દબાવીને. એન્ડ મેકિંગ ધેમ ગીવ આઉટ ધેર હની, અને શું કાઢે છે તેમાંથી, મધ જેવું પ્રવાહી કાઢે છે. ક્વેશ્ચન જોઈશું. હુ આર કાઉઝ, વેર આર ધે ફાઉન્ડ? તો ગ્રીન ફ્લાઇઝ આર કાઉઝ, અહીંયા ગાય કોણ છે, ગ્રીન ફ્લાઇઝ ગાય છે. They are found on rose leaves and the leaves of beans. બી આન્સર નહીં, જો આ આન્સર એનો, યસ, on the leaves of beans. સેકન્ડ ક્વેશ્ચન છે, how do the ants use these cows? Green flies give out a sweet honey like liquid which ant release a lot. The ants milk them, pressing their side gently and making them give out their honey. તો હતા બંને ક્વેશ્ચનના આન્સર. નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈશું, પેરેગ્રાફ જોઈશું, સોરી. One such type is a powerful rain ant
વિચ ઇઝ ફાઉન્ડ ઇન યુરોપ. એક શક્તિશાળી કીડીઓ ક્યાં જોવા મળે છે? યુરોપની અંદર જોવા મળે છે. Their slaves are taken from type of black ant which is smaller in size. તે મજૂર તરીકે કીડીઓને રાખે છે. કેવા રંગની? કાળા રંગની કીડીઓને, કે જે સાઇઝમાં કેવી હોય છે? નાની હોય છે. When the red ants want slaves, આગળ પણ આપણે સમજી ગયા. They abuse the nets of black ants and abduct some their eggs. કાળા રંગની કીડીઓના દર ઉપર હુમલો કરે છે અને ત્યાંથી શું કરે છે? તેઓ ઈંડાઓને લઈ આવે છે. When these eggs hatch in the red ants, the black ants which come out as treat as slaves, અને મજૂર તરીકે તેમને શું કરવામાં આવે છે? તૈયાર કરવામાં આવે છે. ક્વેશ્ચન જોઈશું. Where are the red ants found? The red ants are found in Europe. યુરોપની અંદર જોવા મળે છે. બીજો ક્વેશ્ચન. What do they do when they want slaves? When they want slaves, they attack nets of black ants, carry some of their eggs and use them as their slaves. અને મજૂર તરીકે રાખે છે. ખૂબ જ મહત્વનો પાઠ છે અને પરીક્ષામાં આ પાઠમાંથી પેરેગ્રાફ આવે જ છે. નેક્સ્ટ પેરેગ્રાફ જોઈશું. They are completely blind. તે કમ્પ્લીટલી શું છે? આંધળી છે. But they march in long lines. પરંતુ તે ખૂબ જ લાંબુ અંતર કાપે છે. Many millions strong and they devour any animal that happen to be in their path. Even large animal like tigers and elephants live in fear of them. વાઘ અને હાથીઓ જેવા પ્રાણીઓ પણ તેમનાથી ડરીને રહે છે. Often if a python unable to move after swallowing his dinner happens to be in their path of the marching lines, then these creatures eat both the python and the animals in its stomach. આ કીડી એટલી બધી ખતરનાક છે કે રસ્તાની અંદર પડેલો અજગર અને અજગરના પેટમાં રહેલું તેનો ખોરાક બંને એ થઈ જાય છે, ખાઈ જાય છે, જો એના માર્ચ લાઇનની અંદર આવે તો. અને વાઘ અને હાથી જેવા પ્રાણીઓ પણ તેનાથી ડરીને રહે છે. વિચ આન્ટ્સ આર વેરી ફ્રિશિયસ? સૌથી ખતરનાક કીડીઓ કઈ છે? ધ ડ્રાઈવર આન્ટ્સ ઓફ આફ્રિકા આર વેરી ફ્રિશિયસ. વોટ ઇઝ વેરી સ્પેશિયલ કેરેક્ટર્સ ઓફ ધેમ? ખાસ શું છે? તો દે આર બ્લાઇન્ડ, તે આંધળી છે. તે માર્ચ ઇન લાઇન, તે માર્ચ કરે છે, કૂચ કરે છે. તે ડેવર, તે ખાઈ જાય છે. લાર્જ એનિમલ્સ લાઇક ટાઈગર, એલિફન્ટ્સ. અને પાયથન, ઇફ દે આર ઇન ધ પાથ એન્ડ અનેબલ ટુ મૂવ ફોરવર્ડ. તો ખૂબ જ મહત્વના ક્વેશ્ચન છે બંને. આગળનો પેરેગ્રાફ જોઈશું. ધ મોસ્ટ ફ્રિશિયસ કાઇન્ડ ઓફ આન્ટ્સ આર ધ ડ્રાઈવર આન્ટ્સ ઓફ આફ્રિકા. દે હેવ નો ફિક્સ્ડ હોમ. તેમને કોઈ ચોક્કસ ઘર નથી. બટ આર ઓલવેઝ ઓન ધ મૂવ. પરંતુ હંમેશા ચાલ્યા કરે છે. ઓન ધ મૂવ. દે આર કમ્પ્લીટલી બ્લાઇન્ડ બટ દે માર્ચ ઇન લોંગ લાઇન્સ. મેની મિલિયન્સ અલોંગ એન્ડ દે ડેવોર એની એનિમલ્સ ધેટ હેપન્સ ટુ બી ઇન ધેર પથ. ડ્રાઈવર આન્ટ્સનો પેરેગ્રાફ છે. ત્રીજી વખત રિપીટ થયો પણ ખૂબ જ અગત્યનો છે. શોર્ટ નોટ પણ એની આવે છે. ક્વેશ્ચન છે એનો. વિચ આર ધ મોસ્ટ ફ્રિશિયસ કાઇન્ડ ઓફ આન્ટ્સ? ધ મોસ્ટ ફ્રિશિયસ કાઇન્ડ ઓફ આન્ટ્સ આર ધ ડ્રાઈવર આન્ટ્સ ઓફ આફ્રિકા. ફાઇન્ડ આઉટ ધ મિનિંગ ફ્રોમ ધ પેસેજ વિચ મીન્સ ઇન કેટ હંગ્રીલી. તો એટ હંગ્રીલી મતલબ ડિવોર. શું થાય? ડિવોર થશે એનો. આ રહ્યો ડિવોર શબ્દ. ડિવોર એટલે ખાવું, ઈટ એટલે ખાવું. ચલો નેક્સ્ટ જોઈશું. સચ બિહેવિયર, આ પ્રકારની વર્તણૂક શોવિંગ બતાવે છે ધ એડપ્ટનેસ ઓફ એન્ડ્સ, કીડીઓની હોશિયારી, ચતુરાઈ. હેઝ બીન નોટિસ્ડ એન્ડ સ્ટડીડ બાય મેનીઝ, ઘણા બધાઓ દ્વારા એનો નોટિસ કરવામાં આવ્યો અને અભ્યાસ પણ કરવામાં આવ્યો. નાવ સાયન્સ has discovered some things about ant life which seem to show that the intelligence of these tiny creatures is very close to human intelligence. હવે વૈજ્ઞાનિકો સાયન્સ સર્ચ કરી રહ્યું છે કે આ કીડીઓની બુદ્ધિ ક્ષમતા કેવી છે? માણસની બિલકુલ નજીક છે. નોટ ઓલ સાયન્ટિસ્ટ કન્સીડ ટુ ધીસ વ્યૂ, બધા જ વૈજ્ઞાનિકો સંમત નથી. બટ યુ મે લુક એટ સમ ધીસ ફેક્ટ્સ, પરંતુ તમે કેટલીક બાબતો જુઓ, ચકાસો. ફ્રોમ યોર ઓવન ઓપિનિયન, અને પછી તમારું મંતવ્ય રજૂ કરો. ક્વેશ્ચન છે આ પેરેગ્રાફના. વોટ હેઝ સાયન્સ ડિસ્કવર્ડ અબાઉટ એન્ટ લાઈફ? એના પછીનો ક્વેશ્ચન છે પિક આઉટ ધ કરેક્ટ સિનોનિમ્સ ફોર એડપ્ટનેસ ફ્રોમ ધ ફોલોવિંગ: ઇન્ટેલિજન્સ, એટેચમેન્ટ અને એક્સપર્ટિઝન્સ. એના પછી છે વોટ ટાઈપ ઓફ બિહેવિયર ઓફ આર્ટ્સ હેઝ બીન નોટિસ્ડ એન્ડ સ્ટડીઝ?
અને એના પછી છે વોટ ઇઝ સાયન્સ ડિસ્કવર્ડ અબાઉટ એન્ટ લાઈફ. તો તમે જોઈ શકો છો science has discovered about an ant life that the intelligence of ant is very close to human intelligence. સાયન્સ એડપ્ટનેસ જે હતો એનું થાય એક્સપર્ટાઇઝ or behavior showing adaptness of ants has been noticed and studied. એના પછી next છે science has discovered that the intelligence of ants are very close to human intelligence. Hence R શબ્દ અહીંયા આવશે. તો વિદ્યાર્થી મિત્રો આ હતા ખૂબ જ મહત્વના યુનિટ નંબર 1 to 5ના પરીક્ષાની અંદર પૂછાય તેવા પેરેગ્રાફ અને તેના ક્વેશ્ચન આન્સર. તો ચોક્કસથી તમને વિડીયો ગમ્યો હશે અને આ ક્વેશ્ચન આન્સર ચોક્કસથી નોટબુકમાં રાઇટ ડાઉન કરી લેજો. પરીક્ષાની અંદર ખૂબ જ કામમાં લાગશે. તો ફરી મળીશું. ટિલ ધેન ગુડ બાય.